बात करिए अन्य विस्तारों की, सूरत में माधवबाग और नंदनवन सोसायटी में बचाव कामगिरी चाली रही है। अत्यार सुधी फायर और महानगरपालिका द्वारा 80 जेटला लोगों स्थलांतर अहीं करवामां आव्युं छे। एक मृतदेह ने पण हेमखेम विधि माटे घरे पहोंचाड़वामां आव्यो छे। त्यारे प्रेग्नेंट महिला अने बाळकोने पण स्थळांतरित कराया छे। माधवबागना लोकोने घरोमां सुरक्षित करी देवाया छे। लोको माटे दूधनी अलगथी व्यवस्था करी देवाई छे। माधवबाग नंदनवन सोसायटी के ज्यां बचाव कामगिरी चाली रही छे अने 150 थी वधु लोकोनुं स्थळांतर अत्यार सुधीमां फायर अने मनपानी टीम द्वारा करवामां आव्युं छे। माधवबाग एक एवी सोसायटी छे कि ज्यां लोकोने घरमां ज सुरक्षित करी देवामां आव्या छे। सलामत स्थळे खसेड़ायेला जे लोको छे तेमना माटे खावा पीवानी, दूध, पाणी आ बधी पायानी सुविधाओ छे, व्यवस्थाओ छे ते ऊभी करी देवाई छे। स्थानिक तंत्र अने सामाजिक संस्थाओनी मददथी आ व्यवस्थाओ ऊभी करवामां आवी छे। सूरतना मांडवीना उस्करथी मुजलाव आवती गाम खाड़ीमां एक युवान तणायो छे। गाम खाड़ी ने जीवना जोखमे पसार करतो जे युवक छे ते पाणीमां तणाई गयो हतो। आ वहेणमां ज्यारे आ युवक तणायो तेनो वीडियो फिलहाल अत्यारे सोशियल मीडियामां वायरल थई रह्यो छे। सदनसीबे आ युवानने तरता आवडतुं हतुं जेथी तेनो बचाव थई गयो छे। सूरत जिल्लामां मेघ तांडव यथावत छे। बलेश्वर विस्तार के ज्यां नीचाणवाळा विस्तारोमां लोकोना घरोमां घूंटण समा पाणी भराई गया छे। बलेश्वर के ज्यां खाड़ी छलकाई जता 500 लोको बेघर थई गया छे। घूंटण समा पाणी भराई जता लोकोए जाते ज स्थळांतर करवानी फरज पड़ी रही छे। स्थानिक तंत्र द्वारा कोई पण मदद नथी मळती जेथी स्थानिकोए अहीं आक्षेपो कर्या छे। સુરતની વધુ એક તસવીર, વેલકમ ગેટ સુધી 4 ફીટ પાણી ભરાતા સુરત બારડોલી રોડ બંધ થઈ ગયો છે। સણિયા, હેમાદ, કુંભારિયા પર્વત કે જ્યાં બચાવ કામગીરી ચાલી રહી છે, વાલક ખાડી ઉભરાઈ આવી છે અને આવી પરિસ્થિતિમાં સરથાણા પોલીસ સ્ટેશનમાં પાણી ઘૂસી ગયા છે। કઠોર, વેલંજા અહીંયા પણ પાણી ભરાયા છે। સાયણ રોડ પર પાણી ભરાયા છે। વેડ રોડ, આંબા તલાવડી રોડ અહીં બધી જ જગ્યાએ વાહન વ્યવહાર બંધ કરી દેવાયો છે। ભેદવાદ ખાડી ભયજનક સપાટીની ઉપર છે। મીઠી ખાડીએ ઓગસ્ટ 2006નું લેવલ વટાવી દીધું છે। હાલમાં રેકોર્ડ બ્રેક 8.90 મીટરે મીઠી ખાડી છે। આ ઉપરાંત ઉમરપાડા તાલુકામાં માંડણપાડાનો પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે। વીરા નદીમાં પુલ આવતા બ્રિજ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે। મોહન નદીમાં પણ વરસાદી નદીના પાણીથી પૂરની શક્યતા છે। ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, નદી નાળા છલકાયા છે। ઉપરવાસમાં વરસાદને કારણે કિમ નદી ભયજનક સપાટીએ છે। સુરતના માંડવીના આમલી ડેમના દરવાજા ખોલી નાખવામાં આવ્યા હોવાની વાત પણ સામે આવી છે। આ ડેમના 6 દરવાજા 1-1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે। આ આમલી ડેમમાંથી 20,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે। સુરતના માંડવીના આમલી ડેમના આ દ્રશ્યો તમે નિહાળી રહ્યા છો કે જેના 6 દરવાજા 1-1 ફૂટ ખોલવામાં આવ્યા છે। ભારે માત્રામાં 20,000 ક્યુસેક પાણી છે જે અહીંથી છોડવામાં આવી રહ્યું છે। તો આ સુરતના પર્વતપાટિયા વિસ્તારની વધુ તસવીરો, જ્યાં પાણી પેટ્રોલ પંપ અને BRTS બસ સ્ટેશનમાં પણ ભરાયા છે। આ તસવીરો તમે નિહાળી રહ્યા છો, આ ભયાનક તસવીરો છે। BRTS બસ સ્ટેશન પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે। 8 ફૂટ જેટલું પાણી ભરાયું છે તે તમને તસવીરોમાં જોવા મળશે। મેઇન રોડથી લોકોનો સંપર્ક કપાયો છે। આ મુખ્ય રસ્તો છે પર્વતપાટિયા વિસ્તારનો, આ મુખ્ય રસ્તો છે જ્યાં BRTS બસ સ્ટેશન અને પેટ્રોલ પંપ પાણીમાં ગરકાવ થઈ ગયા છે। આ પેટ્રોલ પંપની તસવીર તમે નિહાળી રહ્યા છો કે જે 8 ફૂટ જેટલું પાણી ભરાયું હોય તેવું સ્પષ્ટપણે અહીં જોવા મળી રહ્યું છે। છેલ્લા 3 દિવસથી સુરત શહેર સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ યથાવત છે। શહેરના ખાડી કિનારાના વિસ્તારના રસ્તાઓ પર નદીઓ વહી રહી છે, જ્યારે ખાડી પૂરના વિસ્તારમાં પાણીમાં ફસાયેલા જે લોકોનું ફાયર વિભાગ દ્વારા બોટ લઈ રેસ્ક્યુ કરાઈ રહ્યું છે। અલગ અલગ તસવીરો આપના સ્ક્રીન પર। સુરત શહેરમાં પૂર જેવી પરિસ્થિતિ છે, પર્વતપાટિયા
नंदनवन सोसायटी अहीं बचाव कामगिरी चाली रही है। फायर विभाग मनपा जेमणे 80 लोगों स्थलांतर अत्यारे फिलहाल कर्युं छे। अहीं प्रेग्नेंट महिला छे, बाळको छे जेमने अन्यत्र खसेड़वामां आव्या छे। माधोबागना लोकोने घरोमां ज सुरक्षित करी देवाया छे। एक मृतदेहने पण हेमखेम विधि माटे घर सुधी पहोंचाड़वामां आव्यो छे अने लोको माटे दूधनी पण व्यवस्था अलगथी करी देवाई छे। तो आ सूरतना वेलकम गेट सुधी जे 4 फीट पाणी भराया छे, तेथी सूरत बारडोली रस्तो तमे जुओ छो कि जे बंद थई गयो छे। बीजा सणिया हेमाद गामना दृश्यो गईकाले ज काळजू कंपावनारा हता। त्यां सिवाय कुंभारिया पर्वत आ बधा ज विस्तारोमां बचाव कामगीरी चाली रही छे। अत्यारे फिलहाल वालक खाड़ी छे कि जे उभराई चूकी छे अने सरथाणा पोलीस स्टेशनमां पण पाणी घुसी गया छे। कठोर, वेलंजा आ बधा ज विस्तारोमां पण पाणी भराया छे। सायण रोड के ज्यां पण पाणी भराई गया छे, वेड रोड, आंबा तलावड़ी रोड, अहींया बधी ज जगह वाहन व्यवहार बंद करी देवायो छे। भेदवाद खाड़ी भयजनक सपाटी छे। मीठी खाड़ी अगस्त 2006 थी पण ऊपरना लेवले चाली रही छे। अत्यारे रेकॉर्ड ब्रेक 8.90 मीटरे आ मीठी खाड़ी पहुंची गई छे। त्यारे उमरपाड़ा तालुकाना मांडणपाड़ानो पुल पाणीमां गरकाव छे। वीरा नदीमां पूर आव्या छे, जेथी ब्रिज पाणीमां गरकाव छे। मोहन नदी के ज्यां पण वरसादी पाणीथी पूरनी शक्यता सेवाई रही छे मोहन नदीमां, त्यारे નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં ખાસ પાણી ભરાયા છે અને નદી નાળા છલકાઈ ગયા છે, ત્યારે ઉપરવાસમાં વરસાદને કારણે કિમ નદી ભયજનક સપાટીએ છે। આણંદની હવે વાત કરીએ કે જ્યાં કોહિનૂર સોસાયટીમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, અહીં પરિવારે આખી રાત પાણી ભરેલા ઘરમાં વિતાવવી પડી છે। પરિવારના 3 બાળકો આખી રાત રડ્યા છે। નિંભર તંત્રની ઘોર બેદરકારીનો વધુ એક નમૂનો અહીં સામે આવ્યો છે, ત્યારે મહિલાઓએ ન્યૂઝ 18 ગુજરાતી સમક્ષ પોતાની વેદના વર્ણવી છે। વરસાદમાં અત્યારે નીચાણવાળા વિસ્તારમાં જે પ્રકારે પાણી ભરાયા છે, ત્યાં ન્યૂઝ 18 ગુજરાતી પહોંચી ચૂક્યું છે। આપ જોઈ રહ્યા છો કે સમગ્ર પરિવાર છે તે પાણીમાં છે અને તેમની ઘરવખરી પણ પાણીમાં છે। સતત તેઓ સવારથી જ પ્રાર્થના કરી રહ્યા છે કે તમામ પાણી છે તે બહાર નીકાળી શકે, પરંતુ તેની કોઈ જ તેનો નિકાલ નથી થઈ રહ્યો। આખું પાણીમાં ઘર છે, આપ જોઈ રહ્યા છો ઘરની અંદરનો આ પ્રવેશ કરી રહી છું અને તમામ ઘરવખરી પણ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે। સાથે જ આ તમામ વસ્તુઓ છે પાણીમાં ગરકાવ થઈ જતા અહીંના લોકો દર વર્ષે આ પ્રકારે પરિસ્થિતિથી સામનો કરી રહ્યા છે, પરંતુ તેમને કોઈ જ નિકાલ નથી મળતો। તળાવ ફાટતા અહીં પાણી છે, સમગ્ર ઘરવખરી તે પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે। હું આગળ પણ આપને બતાવીશ, જે ઘર છે તેમાં વોશિંગ મશીનથી લઈને જે કપડાં સીવવાનું મશીન છે, એર કુલર છે, તે તમામ વસ્તુઓ, પલંગ છે, તે તમામ વસ્તુઓ છે પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે। રસોડું પણ આખું પાણીમાં છે, છેલ્લા 2 દિવસથી જમવાનું નથી બનાવ્યું આ બહેનોએ, અને આ પરિસ્થિતિને લઈને છેલ્લા 36 કલાકની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ આણંદ જિલ્લામાં અને આણંદ શહેરમાં, તેમાં સૌથી વધારે વરસાદ આ વિસ્તારમાં પડ્યો છે, જેને કારણે આખું જે ઘર છે તે પાણીમાં ગરકાવ છે। મારી સાથે મહિલા છે જે આ ઘરમાં રહે છે, આ પરિવારમાં રહે છે। બેન, શું નામ છે તમારું? પરવીનબેન। પરવીનભાઈ, શું થયું અહીંયા પાણી કેમ આટલું બધું દર વર્ષે આવું થાય છે? દર વર્ષે ને આ વર્ષ વધારે થયું છે, પણ દર વર્ષ પહેલા થયું તો અત્યારે વધારે થયું છે। શું થયું? તમે ખાધું સવારથી? ના, બે ટિફિન આવ્યું બહારથી, તાર ખાધું નહીં, કાલનું નહીં ખાવા બનાવ્યું, કાલનું ખાવા નથી બનાવ્યું, રસોડ ઉપર બધું સામાન મૂકેલું છે, અને સવારની ચા પીધી તમે? ના। એમની આંખ પણ આપ જોઈ શકો છો કે તેમણે પોતાનો પરિવાર અને તેની સાથે આખું ઘર છે તે જાવ્યું છે, તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે। પરિવારમાં કેટલા લોકો રહે છે બેન? 3 મારા નાના છોકરા છે, 1-5 વર્ષનો છે, 1-3 વર્ષનો છે, 1-2 વર્ષ, મને નાના ઘેર મૂક્યું છે। કેટલા સમયથી આ પરેશાન છો આપ પાણીને કારણે? કાલ સવારથી તમે ખાધું નથી, ટિફિન મંગાવો છો? ટાઈમ છોકરા મારા બનો ના છે, મારા વગર રહેતા બી નહીં, તો મોકલ્યું છે,
અને તમારા હસબન્ડ છે એ શું કામ કરે છે? ફેરી ફરે છે. ફેરી ફરે છે તો જતા બી નહીં હોય અત્યારે પાણીમાં? અત્યારે તો નહીં જતા, ચાર દિવસ થી ઘેર છે. પૈસા છે ઘરમાં? ના ઘરમાં નહીં અત્યારે, ખાવા બી નહીં બનાવતા કારણ કે બંને ઘેર થી આવે છે બધું. કેમ કે અત્યારે કઈ રસોડું જોવે ને બધું જ ફૂલ છે. પૈસા પાણી કરવા બી જવાની તકલીફ છે બધી. બાજુમાં તો એનું ઘરે આમ ઉપર છે, અહીંયા આગળ જઈએ છે. શું કરશો હવે? આ પાણી તો કાઢવું તો પડશે ને કોઈ રીતે. નહીં નહીં કરતું, લેજી ને થાકી ગયા. આખી રાત આવા ને આવા બેઠા, અમારા છોકરા લઈને બેઠેલી. સવાર માં મને નણંદ આવી લઈ ગયા. રાત્રે તમે અહીંયા હતા? આવા ને આવા બેઠેલા અમે લોકો બધા. સાસુ માં જોડે જ રહે. પપ્પુ વાળી બહુ છે ને બીપી અને ડાયાબિટીસ છે ને, એટલે એમને મને નણંદ ને ઘેર સવાર માં જ મોકલ્યા. આખી રાત ઊંઘ્યા પણ નથી? ના બિલકુલ બી નહીં, બિલકુલ નહીં. એટલે બિલકુલ નહીં, આવવા ને આવવા જ બેઠા આખી રાત ના. એવું ને એવું છે. પછી અત્યારે બી ઉભાનું કેમ નું કયું હોય જઈએ. બતાવો ને આગળનું ઘર કેવું છે, તમે બતાવો ને કેટલું પાણી ભરાયેલું છે. ન્યૂઝ 18 ગુજરાત અહીં પહોંચ્યું છે ને. આખી રાત આ પરિવાર સૂતું નથી. આપ વિચાર કરી શકો છો કે તંત્ર કેટલું નિષ્ઠુર હશે. આપ જોઈ રહ્યા છો કે ફ્રીજ પણ પાણીમાં ગરકાવ થઈ ચુકી છે. બધી ઘર વખરી જે બગડે નહીં તે માટે તેમણે પલંગ પર સહારો લીધો છે, બધું મૂકી દીધું છે. પ્લેટફોર્મનો પણ સહારો લીધો છે, તમામ વસ્તુ ઉપર ચડાવી દીધી છે. છેલ્લા 36 કલાકમાં આ પરિવારે એક અન્ન દાણો છે પોતાના ઘરમાં નથી બનાવ્યો. બહારથી તેમનું ટિફિન આવે છે, તેમણે સૂતા પણ નથી. બેન આટલું બધું પાણી ગઈકાલે ભરાયું તમારા ઘરમાં? આણંદ જિલ્લામાં અને આણંદ શહેરની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો, તેમાં આખો પરિવાર છે તે બરબાદ થઈ ચુક્યું છે. પરિવારે છેલ્લા 36 કલાકની અંદર જે જીવનનો પોતાનો સમય કાઢ્યો તે કેવો હશે. આ જ બેડ છે કે તેમાં તેઓ બેઠા રહ્યા આખી રાત, અને આખી રાત તેમણે આ બેડ પર બેસીને પોતાની વિતાવી. કારણ કે જે પ્રકારે પાણી ભરાયું હતું, તેમના 3 બાળકો પણ છે અને તેમની ઉંમર માત્ર ને માત્ર 2-3 વર્ષ જેટલી જ છે. અને તેઓ અહીં જ્યારે અહીં બેઠા હતા આખી રાત, ત્યારે જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ વિશે પણ આપ વિચારી શકો છો કે આ પરિસ્થિતિને લઈને, પાણીને લઈને આ પરેશાન કેટલા લોકો છે. પરંતુ નિષ્ઠુર તંત્ર છે તે હજુ પણ સુધરવા તૈયાર નથી. જે પાણી કાઢવાનો જે નિકાલ છે થવો જોઈએ, જે હજુ નથી થઈ રહ્યો. કેમેરા પર્સન દીક્ષિતદરજી સાથે દીપિકા ખુમાણ, ન્યૂઝ 18 ગુજરાતી, આણંદ. તો આણંદની તસવીરો તમે જોયું, કયા પારાવાર મુશ્કેલીઓનો સામનો આ પરિવાર કરી રહ્યો છે. ઘરમાં ખૂણે ખૂણે પાણી જ પાણી ભરાયેલા છે. એક બ્રેક લઈએ, બ્રેક બાદ વધુ અપડેટ્સ પર નજર કરીશું.